शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। नमः श्री शंकरानंद गुरुपादाम्बुजन्मने सविलास महामोह ग्राह ग्रासैक कर्मणे। एक सुने 81वां श्लोक थी, आप पाठ करिए। यत्र त्वस्य जगत्स्वात्मा पश्येत् कस्तत्र केनकम् किं जिघ्रेत् किं वदेद्वेति श्रुतौ तु बहुघोषितम् तेन द्वैतमपह्नुत्य विद्योदेति न चान्यथा तथा च विदुषो भोगः कथं स्यादिति चेच्छृणु। सुषुप्ति विषया मुक्ति विषया वा श्रुतिस्त्विति उक्तं स्वाप्य संपत्योः इति सूत्रे ह्यतिस्फुटम्। अन्यथा याज्ञवल्क्यादेः आचार्यत्वं न संभवेत्। द्वैत दृष्ट्वा व विद्वत्ता द्वैता दृष्टौ न वाग्वदेत्। हवे ग्रंथकार एक चर्चा नो प्रारंभ करो कि शास्त्र में तो एवं वचनों से यत्र अस्य सर्वं आत्मैवाभूत तत्केन कम पश्येत। ये लिखी जो ऊपर केन कम जिगरेत केन कम रसेत तत्केन कम अभिवदेत तत्केन कम शृणुयात तत्केन कम मन्वीत तत्केन कम स्पृशेत तत्केन कम विजानीयात ये नहीं सर्व विजानाति तम केन विजानीयात। याज्ञवल्क्य जी कहते यत्र तस्य सर्वम आत्मैव अभूत। जरा ज्ञानी पुरुष माड़े सर्व आत्मा ज बनी गयो अर्थात दृष्टा दृश्य न दृश्य दृष्टा दृश्य न दर्शनम आ त्रिपुड़ों बनेलो समग्र जगत। जरा एक ज्ञानी पुरुष दृष्टि महात्मा अर्थात एक चैतन्य से अन्य कहीं जो नहीं तत् त्यारे पछी केन कम जिघ्रेत केन कम पश्येत केन कम जिघ्रेत कौन कौने शनाधि जुए कौन कौने शनाधि सुंगे कौन कौने शनाधि स्वाद ले कौन कौने शनाधि कौनी सब बोले कौन कौने शनाधि सांभे कौन कौने शनाधि विचारे स्पर्शे जाने ये नहीं एकदम सर्व विजानाती जेने बड़ा सर्व ज्ञान था इसे तम केन विजानीयात विज्ञातारं वारे केन विजानीयात કે જે વિજ્ઞાતા છે એને કેવી જાણી શકાય એવું હેતુ છે। પરંતુ આ વાક્ય જે છે એમાં તો સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે જ્યારે આ જ્ઞાની પુરુષને આત્માની એકતાનું જ્ઞાન થાય ત્યારે
आ द्वैत नो को व्यवहार है तो ज नहीं। एटले 181 श्लोक में कहू यत तत्त्वस्य जगत स्वात्मा पश्येत कस तत्र केनकम। आज श्रुति वाक्य न आ श्रुति वाक्य पर आधारित प्रश्न पूछवामां आव्यो। क्या श्रुति वाक्य में स्पष्ट कहेवामां आव्युं छे के ज्यारे ज्ञानी पुरुष ने दृष्टि में सर्व आत्मा ज बनी गयो छे त्यारे कोण कोने कोना थी जीव अर्थात क्या कोई प्रकार व्यवहार शक्य ज ना बने त्यां द्वैत छे ज नहीं। एटले के आ मंत्र थी एवं कहेवामां आव्युं कि जयरे अद्वैत नु दर्शन थाय त्यारे त्यां कोई द्वैत व्यवहार रहेतो नथी। एटले के अद्वैत ना दर्शन में द्वैत व्यवहार संपूर्ण रीते नष्ट थई जाय छे एवं कहेवामां आव्युं। एनो अर्थ एवो थई शके एवो थाय कि जे अद्वैत नु ज्ञान छे त्यां द्वैत रहेतो नथी अर्थात द्वैत ना अभाव में ज अद्वैत नु ज्ञान थाय छे। अद्वैत नु ज्ञान अथवा अर्थात द्वैत नो अभाव आम अद्वैत नु ज्ञान और द्वैत नो अभाव ए बने साथे छे एवं कहेवामां आव्युं। तेन द्वैतम अपखनत्य विद्योदयेन च अन्यथा आ वाक्य पर स्पष्ट थाय छे कि ब्रह्म विद्यानो जयरे उदय थाय त्यारे ए समग्र द्वैत नो नाश करी नाखे। एटला ज माटे हवे कोईए कोईने कशाथी जोवानुं रह्युं नहीं अर्थात आ दृष्टा दृश्य दर्शन आ समग्र आ जे त्रिपुटी के द्वैत छे ए सर्वनो नाश थई जाय छे जयरे आ ब्रह्म विद्यानो उदय थाय छे। तथा च विदुषो भोग कथम स्यात् तो विद्वान जे आत्मज्ञानी पुरुष होय ए भोग अर्थात जगतना विषयनो भोगवी केम शके। के विषय नामनी कोई वस्तु आ दृष्टा के भोक्ता थी जुदी होय तो भोक्ता भोग्य ने भोक्तव्य आ बधी वस्तु यार जती रही त्यारे आ विद्वान केवी रीते कोई विषयनो उपभोग करी शके अनुभव करी शके। इदि से जो हूँ तुम्हारे कहवा श्रुणु तो सांभळो। सुषुप्ति विषया मुक्ति विषया वा श्रुति स्तुति आ ये श्रुति है ये तो सुषुप्ति विषया वे आप कहू इदम सर्वम यदयम आत्मा एम कहम आयु ए बृहदारण्यक माथी छे इदम सर्वम यदयम आत्मा ब्रह्मतम परादात ये अन्यत्र आत्मनो ब्रह्म वेद क्षत्रंदम परादात ये अन्यत्र आत्मा क्षत्रम वेद। जे ब्रह्म एटले ब्राह्मण ने आत्मा थी पोताने जो जाने छे जुदो जाने छे एने ब्राह्मण नो पराभव करे छे। जे क्षत्रिय ने पोताने थी जुदो जाने छे क्षत्रिय नो पराभव करे छे। यो आत्मनः क्षत्रम वेद लोकास्तम पराधु ये अन्यत्र आत्मनो लोकान वेद। जे लोक अर्थात जगत ना जुदा जुदा लोक ने पोताने भिन्न माने छे तो ये लोक एनो पराभव करे छे। ये अन्यत्र आत्मा देवान वेद भूतानी तम पराधु तो देवान तम पराधु यो अन्यत्र आत्मा देवान वेद। टूंकमा जे देवताओ ने पोताने जुदा जाने छे देवताओ एनो पराभव करे पर आक्रमण करे छे। भूत ने पोताने भूत एटले के पंचमहाभूत ने पोताने जुदा माने छे ये पंचमाद पराभव करे कहू सर्व तम पराधात जो अन्यत्र आत्मा सर्व वेद। जो सर्व ने पोता जुदू जाने ये सर्व पराभव करे अर्थात ये बड़ी वस्तु टूक में जेने पोता जुदू मानवा जाने के जाने के भय नु कारण बने। आम ब्राह्मण ने हूँ जुदो मानु तो ब्राह्मण क्षत्रिय वैश्य शूद्र देवता लोक जे देवता है अरे ईश्वर पर જ્યારે પોતાને જુદો માનવામાં આવે છે ત્યારે એ પોતાના ભયનું કારણ બને છે। એટલે કે ઇદમ બ્રહ્મ ઇદમ ક્ષત્રમ ઇમે લોકાહ ઇમે દેવાહ ઇમાનિ ભૂતાને ઇદમ સ્વરમ ઇદયમ આત્મા। યાજ્ઞવલ્ક્ય ઋષિ મૈત્રેયને કહે છે કે આ બ્રાહ્મણ આ ક્ષત્રિય આ લોકો આ લોક આ દેવ આ ભૂત આ બધું સર્વ વાસ્તવમાં આત્મા જ છે। એ હોવાને કારણે યત્ર તસ્ય સર્વમ આત્મા એવા ભૂત કારણ કે આ બધું આત્મા છે એટલે જ્ઞાનીને જયારે જ્ઞાન થાય ત્યારે આ બધી વસ્તુ આત્મા બની જાય છે। અને માટે પછી કોઈ દ્વૈત વ્યવહારની સંભાવના નથી। આરામ જયારે દ્વૈત વ્યવહાર નષ્ટ થઈ ગયો ત્યારે પછી આ જ્ઞાની પુરુષ કેવી રીતે કોઈ વિષયનો ઉપભોગ કરી શકે। આવા વાક્યો બધા વેદાંતિન લોકોને પણ થોડી તકલીફ આપનારા હોય છે
એટલે બ્રહ્મસૂત્રોની ચર્ચા કરવામાં આવી. સુષુપ્ત વિષયા મુક્તિ વિષયા વા સુધિ સ્તુતિ, તો કે બ્રહ્મસૂત્રમાં આદિ સ્ફુટમ આ નિર્ણય કરવામાં, આ વાક્યનો નિર્ણય કરવામાં આવ્યો છે કે આ વાક્યો ક્યાં તો સુષુપ્તિને ઉદ્દેશીને લખાણ કરાયા હોય અથવા તો વિદેહ મુક્તિને ઉદ્દેશીને કહેવાયા હોય. સુષુપ્તિ જ્યાં ઉપાધિ સાથે કોઈ તાદાત્મ્ય નથી અને માટે ત્યાં કોઈ દ્વૈત વ્યવહાર નથી. વાત તો સાચી જ છે કે દ્વૈત વ્યવહાર માટે ઉપાધિમાં કંઈક અહંકાર મમકાર કંઈક તાદાત્મ્ય જોઈએ. એટલે બ્રહ્મસૂત્રના અધ્યાસ ભાષ્યમાં શંકરાચાર્ય કહે છે કે જ્ઞાની પુરુષને પણ કંઈક અહમ મનોભાવ હોય ઉપાધિમાં તો જ વ્યવહાર કરી શકે. એટલે વ્યવહાર એટલે સુષુપ્તિમાં કોઈ વ્યવહાર નથી, કારણ કે ત્યાં ઉપાધિમાં અહમ મનોભાવ નથી. અને વિદેહ મુક્તિમાં વ્યવહાર નથી, કારણ કે ત્યાં ઉપાધિ જ નથી. આ હોવાના કારણે આ જ્યાં સર્વ વ્યવહારનો અભાવ બતાવે છે એ વાક્ય ક્યાં તો સુષુપ્તિનું અથવા તો વિદેહ મુક્તિનું વર્ણન કરતા હોવા જોઈએ. અન્યથા યજ્ઞ વલ્ક્યાવે હે આચાર્યત્વમ સંભવિત, નહીતર પછી આ ઉપદેશ એને કર્યો છે યાજ્ઞવલ્ક્ય ઋષિની જ આચાર્ય ના હોય છે, કારણ કે એ તો દ્વૈતમાં વ્યવહાર કરે છે. અને તો પછી જો દ્વૈતનો વ્યવહારનો અર્થ અદ્વૈતના જ્ઞાનનો અભાવ હોય, એટલે અદ્વૈતનું જ્ઞાન એટલે દ્વૈતનો અભાવ. તો જ્યાં દ્વૈત હોય ત્યાં અદ્વૈતના જ્ઞાનનો અભાવ થયો ને. અદ્વૈતનું જ્ઞાન જો દ્વૈતના અભાવમાં થતું હોય તો જ્યાં પણ દ્વૈતની જ્યાં દ્વૈતનું અસ્તિત્વ છે ત્યાં અદ્વૈતનું જ્ઞાન નથી, એવો આપણે અર્થ કરવો પડે. તો યાજ્ઞવલ્ક્ય ઋષિ જ્યારે જનકને કે ગાર્ગીને કે મૈત્રેયને કોઈને પણ જ્યારે આવી રીતે બોધ આપતા હોય ત્યારે એ તો દ્વૈતમાં જ વ્યવહાર થયો. દ્વૈત દુષ્ટૌ અવિદ્વત્તા, આ યાજ્ઞવલ્ક્ય ઋષિ જનકને મૈત્રેયને ગાર્ગીને પોતાનાથી ભિન્ન માનતા હોય તો આપણે એમને અજ્ઞાની કહેવા પડે. અને તો પછી એ જે બધો બોધ કરે તો અજ્ઞાની આપેલો બોધ છે. દ્વૈત અદૃષ્ટૌ અને એના બધા જ્ઞાને કહીએ તો દ્વૈતને દર્શન પ્રતીતિ ના થાય. અને તો જનક વગેરે જોઈ ના શકે તો પછી એનો ન વાઘ વધે, અને તો પછી એ વાણીને એટલે કહેવાનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી. એટલે કે ટૂંકમાં યાજ્ઞવલ્ક્ય ઋષિ જેવા આચાર્યો છે એ જ બતાવે છે કે આ દ્વૈતનો વ્યવહાર હોય તો પણ અદ્વૈતનું જ્ઞાન હોઈ શકે. હવે ચર્ચા આગળ ચલાવે છે ગ્રંથકાર, બધું બરોબર એને વ્યવસ્થિત રીતે એ વસ્તુનું વિવરણ કરે છે, વિશ્લેષણ કરે છે, કોઈ શંકા ના રહી જાય એટલા માટે. નનુ યાજ્ઞવલ્ક્યાદીનામ આચાર્યત્વ દશાયામ વિદ્યમાનસ્ય જ્ઞાનસ્ય વિદ્યાત્મસ્તિ. અમે એવું નહીં કહીએ કે યાજ્ઞવલ્ક્ય વગેરે આચાર્ય નથી. એ જ્યારે આચાર્ય છે ત્યારે જરૂર એમનામાં જ્ઞાન છે ખરો, પણ કેવું જ્ઞાન છે? ન અપરોક્ષ વિદ્યાત્વમ. પણ એ યાજ્ઞવલ્ક્ય વગેરે જ્યારે ઉપદેશ કરે ત્યારે પણ જ્ઞાન અપરોક્ષ જ્ઞાન નથી. દ્વૈત પ્રતીતિ સદભાવાત, કારણ કે એમને દ્વૈતની પ્રતીતિ છે. ઘણી વાર આપણે વાત કરી બે શબ્દ પ્રતીતિ અને દૃષ્ટિ, દ્વૈતની પ્રતીતિ હોય તો પણ અદ્વૈત દૃષ્ટિ હોય શકે એ સિદ્ધાંત છે. પણ જ્યારે આ વાક્યનો એવો અર્થ કરવામાં આવે કે અદ્વૈત દૃષ્ટિમાં દ્વૈતની પ્રતીતિ પણ નથી, કારણ કે આ વાક્યો દ્વૈતની પ્રતીતિનો નિષેધ કરે છે એવું લાગે છે. અને તો શું અદ્વૈતનું જ્ઞાન અર્થાત દ્વૈતની પ્રતીતિનો નિષેધ? અને તો કહે છે હા એવું જ. અને માટે યાજ્ઞવલ્ક્ય વગેરેને અદ્વૈતની પ્રતીતિ થતી હતી માટે એમને અદ્વૈતનું અપરોક્ષ જ્ઞાન નથી એવું કહેવું પડશે. ત્યારે ક્યારે અપરોક્ષ જ્ઞાન રહે? નિર્વિકલ્પ કે સમાધ હતું દ્વૈત દર્શન અભાવાત સાયવ અપરોક્ષ વિદ્યા. ત્યારે નિર્વિકલ્પ સમાધિ હોય જ્યાં આગળ દ્વૈતનો સંપૂર્ણ અભાવ છે. નિર્વિકલ્પ સમાધિ અર્થાત જ્યાં દ્રષ્ટા દૃશ્ય વગેરે દ્વૈત નથી, એવો કોઈ વિકલ્પ નથી. આમ નિર્વિકલ્પ સમાધિ એ અવસ્થા છે મનની જેમાં આ દ્વૈતની પ્રતીતિનો સંપૂર્ણ અભાવ છે, ત્યાં જ અપરોક્ષ જ્ઞાન સંભવી શકે. એટલે પૂર્વ પક્ષી એમ કહે છે કે અપરોક્ષ જ્ઞાન તો દ્વૈતની પ્રતીતિના અભાવમાં સંભવી શકે, અંતેથી આ અપરોક્ષ જ્ઞાન થવા માટે નિર્વિકલ્પ સમાધિ
જ્યાં આગળ દ્વૈતની પ્રતિનો અભાવ છે એ આવશ્યક છે. અને એની ભલેને યાજ્ઞવલ કહેવાય તો એ શું થઈ ગયું, જ્યાં સુધી એ લોકોને દ્વૈતની પ્રતિતિ છે ત્યાં સુધી એમનું અપરોક્ષ જ્ઞાન ન હોઈ શકે. અર્થાત દ્વૈતની દ્વૈતના અભાવમાં જ અપરોક્ષ જ્ઞાન હોય, અને જ્યાં દ્વૈતનો વ્યવહાર છે ત્યાં અપરોક્ષ જ્ઞાન ન હોઈ શકે, એવી જાતમાં પૂર્વ પક્ષ છે. એટલે સ્થાપિત એ કરવાનું છે કે ભાઈ દ્વૈતમાં વ્યવહાર હોય ત્યારે પણ અપરોક્ષ જ્ઞાન હોઈ શકે કે નહીં. એટલે આ ગ્રંથકારની આ રીતે શૈલી છે કે સીધે સીધો ઉત્તર પહેલા ના આપે, પૂર્વ પક્ષનો સીધો ઉત્તર પહેલા ના આપે. સીધો એટલા માટે ના આપે કે જેથી જે પ્રશ્ન પૂછી રહ્યો છે એને પ્રશ્ન પૂછવાની પાછળ કે જાજો વિચાર કર્યો નથી, એમને પ્રશ્ન પૂછી રહ્યો છે એટલે એને વિચાર કરતો કરાવવો એ પણ એક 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 અગત્યની વસ્તુ છે. એટલે પૂર્વ પક્ષી એમ કહે છે કે નિર્વિકલ્પ સમાધિમાં જ અદ્વૈત જ્ઞાન હોઈ શકે. એટલે 185મા શ્લોકમાં કહે છે નિર્વિકલ્પ સમાધૌ તો દ્વૈતા દર્શન હેતુતઃ સૈવા પરોક્ષ વિદ્યેતિ ચેત સુષુપ્તિસ્તથા ન કિમ. તો પ્રશ્ન પૂછે નિર્વિકલ્પ સમાધિ હોતું, પરંતુ નિર્વિકલ્પ સમાધિમાં દ્વૈત અદર્શન હેતુતઃ, કારણ કે નિર્વિકલ્પ સમાધિમાં દ્વૈતનું કોઈ દર્શન નથી એ કારણથી, સાએવ અપરોક્ષ વિદ્યા, એ નિર્વિકલ્પ સમાધિ અવસ્થાને જે જ્ઞાન થાય છે એને જ અપરોક્ષ વિદ્યા કહી શકાય. ઇતિ ચેત, આવો જો તમારો પ્રશ્ન હોય કે આ પ્રકારની તમારી માન્યતા હોય કે કારણ કે નિર્વિકલ્પ સમાધિમાં દ્વૈતની પ્રતીતિ નથી અને માટે ત્યાં જ અપરોક્ષ જ્ઞાન થઈ શકે, એવો જો તમારો અભિપ્રાય હોય તો સારું. ભાઈ દ્વૈતનો અભાવ છે એની બીજી પણ એક અવસ્થા અમે કહીએ, જો દ્વૈતનો અભાવ એનાથી જ આપણને અપરોક્ષ જ્ઞાન થતું હોય તો બહુ સારું. સુષુપ્તિ સ્થાન કેમ, દ્વૈત અપ્રતિતે અપિ અતિપ્રસંગાદ અતિપ્રસંગ આપાદકત્વાત મા એવમ. એટલે દ્વૈતના અભાવને જ જો આપ મહત્વનું ગણતા હો કે દ્વૈતનો અભાવ હોય ત્યાં અપરોક્ષ જ્ઞાન એવું જો આપ માનતા હો તો બહુ સારું. સુષુપ્તિમાં પણ એ નિર્વિકલ્પ અવસ્થા જતા દ્વૈતનો અભાવ જ હોય છે, તો એ સુષુપ્ત અવસ્થામાં શા માટે અપરોક્ષ જ્ઞાન ન માનવું જોઈએ. જો નિર્વિકલ્પ નિર્વિકલ્પ સમાધિમાં દ્વૈતનો અભાવ છે માટે આપ અપરોક્ષ જ્ઞાન માનતા હો તો સુષુપ્તિમાં પણ દ્વૈતનો અભાવ છે તો ત્યાં કેમ અપરોક્ષ જ્ઞાન ન માનવું. અને કે અતિ પ્રસંગ, એક વસ્તુ એક જગ્યાએ લાગુ પડતી હોય એને બીજે જગ્યાએ લાગુ પાડવી એનું નામ છે અતિ પ્રસંગ. એક પ્રસંગ કયો નિર્વિકલ્પ સમાધિનો, કયો પ્રસંગ કયો દ્વૈતના અભાવનો પ્રસંગ કયો અતિ પ્રસંગ. તો કે ભાઈ બીજો પ્રસંગ પણ છે, જેમ કે સુષુપ્તિ ત્યાં પણ દ્વૈતનો અભાવ છે, અને માટે દ્વૈતનો અભાવ જ મહત્વનો હોય તો સુષુપ્તિમાં પણ આપણને જ્ઞાન થવું જોઈએ, મોક્ષ મળવો જોઈએ. અતિ પ્રસંગ પરિહારમ સંગતે, એટલે પેલો કે નહીં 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 એ વાત બરોબર નથી, તમે જ્યાં નિર્વિકલ્પ સમાધિને સુષુપ્તિ સાથે સરખાવો એ બરોબર નથી. તો 186મા શ્લોકમાં કહે છે આત્મતત્વમ ન જાનાતિ સુપ્તૌ યદિ તદા ત્વયા આત્મધીરેવ વિદ્યેતિ વાચ્યમ ન દ્વૈત વિસ્મૃતિ. લોકો ભાઈ સુષુપ્તિ ને તમે કેમ આવું કહો છો, આત્મતત્વ ને જાણાતી સુપ્તો દ્વૈત દર્શન અભાવે પી આત્મગોચર જ્ઞાન અભાવાત. બે સુષુપ્તિમાં દ્વૈત નો અભાવ છે પરંતુ ત્યાં આગળ જ્ઞાન ક્યાં છે, ત્યાં તો અંધકાર છે જ્ઞાનનો, એટલેથી તમે સુષુપ્તિનો પ્રસંગ કેમ કહો છો. અમે દ્વૈતના અભાવમાં નિર્વિકલ્પ સમાધિ કહી
पर सुषुप्ति के निर्विकल्प समाधि समान नहीं, कारण के निर्विकल्प समाधि में समानता छे, सुषुप्ति में कोई प्रकार भान छे ज नहीं, એટલે આત્મતત્વ ન જાણાતી સુપ્ત આ ગાઢ નિદ્રામાં તો આત્મતત્વને જાણતો જ નથી અને માટે તમે એને એ ગાઢ નિદ્રા કે સુષુપ્તની અવસ્થાને નિર્વિકલ્પ સમાધિ સાથે ન સરખાવી શકો અને તેથી જે વસ્તુ નિર્વિકલ્પ સમાધિને લાગુ પડે છે એ તમે સુષુપ્તમાં લાગુ ન પાડી શકો અતિ પ્રસંગનો પરિહાર કરો આપણે કહ્યું કે ભાઈ તમારે અમારી સુષુપ્તિ એ પણ તમારી નિર્વિકલ્પ સમાધિ એવી છે એમ કે અતિ પ્રસંગ કરો એનો પરિહાર કરો યદિ જો એવું કહેવાનું હોય કે સુષુપ્તિ અવસ્થા એ પર્યાપ્ત નથી કારણ કે ત્યાં આગળ જ્ઞાનનો અભાવ છે તો તમે બહુ સારું કરો તદા ત્વયા આત્મધી એવ વિદ્યા એ વાચ્યમ તો ભાઈ તમારે એ જ કહેવું છે કે જ્યાં આત્માનું જ્ઞાન છે ત્યાં છે દ્વૈત વિસ્મૃતિ આત્મજ્ઞાનમાં તમે દ્વૈતની વિસ્મૃતિ થવી જોઈએ એવું કેમ એવો આગ્રહ કેમ રાખો છો તો સુષુપ્તિ અર્થાત દ્વૈતની વિસ્મૃતિ અને નિર્વિકલ્પ સમાધિ એટલે દ્વૈતનો વિસ્મૃતિ તો નથી પણ છતાં દ્વૈતનો ત્યાં આગળ દ્વૈતનો લય છે સુષુપ્તિ નિર્વિકલ્પ સમાધિમાં પણ દ્વૈતનો લય તો છે જ સુષુપ્તિમાં છે અંતો પરંતુ એક નહીં નહીં સુષુપ્તિ પૂરતી નથી કારણ કે એમાં સભાનતા આત્મજ્ઞાન નથી એટલે ગ્રંથકાર કહે છે કે તો પછી તમે આત્મજ્ઞાનને જ મહત્વનું આપો ને આત્મધી એવ વિદ્યા કે જે અવસ્થામાં આત્માનું જ્ઞાન છે ત્યાં વિદ્યા છે એ અવસ્થાને તમારે દ્વૈતનો અભાવ કે દ્વૈતની પ્રતીતનો અભાવ એને તમારે એને વધારે વિશેષ આપવાની શું જરૂર છે ખાલી આત્મજ્ઞાન જ કોને દ્વૈતની પ્રતીતનો અભાવ એ વિશેષતા ઉમેરવાની જરૂર શું છે તરી પ્રાપ્તમ વિવેક જ્ઞાનસ્ય વિદ્યાત્વમ નૈત ન દ્વૈત દર્શન અભાવસ્ય તેથી આ વિવેક જ્ઞાન એ જ વિદ્યા માટે નો મુખ્ય માપદંડ છે કે મુખ્ય જરૂરિયાત છે ને જે તો કે વિવેક જ્ઞાનની આ દ્વૈત અભાવની કે દ્વૈત વિસ્મૃતિ મહત્વની નથી એટલે પેલો કે છે કે જો એટલે પેલો કે નહીં એવું નહીં નનો દ્વૈત અદર્શન આત્મજ્ઞાન એવો મિલત એવો એવો વિદ્યાત્મ તો કે નહીં અમે એવું નથી કહેતા એટલે અમે કહીએ છીએ કંઈક અને તમે સમજો છો કંઈક તમે સમજતા છો તોય પણ અમે કહીએ છીએ કંઈક અને તમે અર્થ કંઈક ઘટાડો છો પેલા એ વિચારે નિર્વિકલ્પ સમાધિ અને દ્વૈત ભાવના તો તમે સુષુપ્ત લઈ આવ્યા તો કે સુષુપ્તિ બરોબર છે એમાં દ્વૈતનો અભાવ છે પણ આત્મજ્ઞાન ક્યાં છે એટલે અમારે એમ કહેવાનું છે અમે જયારે નિર્વિકલ્પ સમાધિની વાત કરી ત્યારે અમારો કહેવાનો ભાવ એ છે કે દ્વૈતના અર્ધર્શન આત્મજ્ઞાન એવો મિલત એવો જે અવસ્થામાં દ્વૈતનો અભાવ પણ છે અને આત્મજ્ઞાન પણ છે આ બંને મિલિત છે તો કે બ્રહ્મ વિદ્યા માટે આ બંને આવશ્યક છે દ્વૈતનો અભાવ અને આત્મજ્ઞાન મિલિત એવો હોય વિદ્યાત્વ એ બંને જયારે સાથે હોય તો જ વિદ્યાત્વ કહેવાય વિદ્યા પણ કહેવાય ન એક એકસ્ય માત્ર આત્મજ્ઞાન હોય પણ જ્યાં દ્વૈતનો અભાવ ન હોય કે માત્ર દ્વૈતનો અભાવ અને આત્મજ્ઞાન ન હોય તો વ્યવહારમાં આત્મજ્ઞાન છે પણ દ્વૈતનો અભાવ નથી માટે અમે વિદ્યા નહીં કહીએ અને સુષુપ્તિની અંદર દ્વૈતનો અભાવ છે પણ આત્મજ્ઞાન નથી માટે પણ અમે વિદ્યા નહીં કહીએ અમે તો વ્યવહારને વિદ્યા નહીં કહીએ કારણ કે દ્વૈત છે અને સુષુપ્તિને વિદ્યા નહીં કહે કે અમારે જ્ઞાન નથી નિર્વિકલ્પ સમાધિને વિદ્યા કહે જ્યાં આ બંને વસ્તુ છે ત્યાં દ્વૈતનો અભાવ પણ છે અને આત્મજ્ઞાન પણ છે તો આપણે પ્રશ્ન પૂછવો પડે કે દ્વૈતનો અભાવ અને આત્મજ્ઞાન એ બંને જરૂરી હોય તો બંનેની અગત્યતા કેટલી 50-50% બંને 50-50% અગત્યતા છે તો એ શંકાને ઉત્તર આપે છે 187મા શ્લોકમાં ઉભયમ મિલિતમ વિદ્યા यदितर्हिधटादयः अर्धविद्याभाजिनस्युः
सकल द्वैत विस्मृते। उभयम मिलितम विद्या, अपूर्व पक्षी के नहीं नहीं द्वैत अदर्शन मात्र नहीं के मात्र आत्मज्ञान पर नहीं, पर आत्मज्ञान अने द्वैत अदर्शन के द्वैत नो प्रतिदिन भाव ए बन्ने जहाँ छे ए उभय ने ए बन्ने होए इन्हें हमें ज्ञान कहिए छे। तो चलो तो बन्ने एक होए तो तुम्हें अर्धु ज्ञान को क्या नाम प्रश्न ये था भाई कि बेमन एक होए जो बन्ने ने तुम्हें पूर्व ज्ञान किया तो बन्ने ने साथे हो ना पूर्व ज्ञान कहता हो तो एक हो तो अर्धु ज्ञान करो कि नहीं तरी घटावे है तो घट पड़े थे ना बहुत सारा तो अर्ध विद्या भाग नसी हूँ तो जहाँ घट पड़े थे एमने कोई द्वैत नु ज्ञान नहीं अंतो पछी जो द्वैत नु ज्ञान न हो कि द्वैत नी प्रतीति न हो ए पण जो ब्रह्म विद्या माटे एक अत्यंत आवश्यक शरत हो तो पछी आ घटपट वगैरह जड पदार्थों ने तो कोई द्वैत नी प्रतीति छे ज नहीं माटे आपणे एटलुं तो एमने यश आपवो पड़े कि भाई एमने अर्धु ज्ञान छे अर्ध विद्या भाजनस्यु तो घटादे है बधा घटपट बधा जे जड पदार्थो छे ए अर्ध विद्या वाला छे अर्ध विद्या धरावनारा छे एवुं आपणे केवुं पड़शे। द्वैत विस्मृते अपि विद्यां सत्व अंगीकारे आप द्वैत नहीं विस्मृति ने आप विद्या अंश विद्या आवश्यक अंश मानता हो तो जगत से अभी अर्ध विद्या तो प्रसंग है तो बधी जड़ वस्तुओं पर अर्ध विद्या छे कारण के द्वैत अभाव रूप अंश एम छे। तो मैं केम कहो भी घटपट ने अर्ध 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 ज्ञान छे सकल द्वैत विस्मृते है क्योंकि हमने कसाय द्वैत नी स्मृति नहीं अर्थात हमने कोई प्रकार ना द्वैत नी प्रतीति छे ज नहीं मारा बधा ना पड़े अर्ध ब्रह्मज्ञानी कहेवा जोईए। એટલું જ નહીં પરંતુ તમારા જે નિર્વિકલ્પ સમાધિ વાળા છે એમને તો આટલું અર્ધું જ્ઞાન છે એમ પણ નહીં કહેવાય। અસ્મિન નેવ પક્ષે આ જ પક્ષમાં સમાધિ મતામ પુરુષાણામ આ નિર્વિકલ્પ સમાધિ ધરાવનારા જે મનુષ્યો છે યોગીઓ છે અર્ધ વિદ્યાઓ તો વિનશ્યાત તો કે એ લોકો તો આ ઘટપટની સરખામણી પણ ના આવે તુલના ના કરી શકે। આ ઘટપટમાં જે પ્રકારની દ્વૈતની વિસ્મૃતિ છે એવી દ્વૈતની વિસ્મૃતિ તો નિર્વિકલ્પ સમાધિ વાળા યોગીમાં પણ નથી અને માટે એ નિર્વિકલ્પ સમાધિ ધરાવનારા યોગીઓ પણ આ અર્ધ જ્ઞાનમાં આ ઘટપટની તુલના ના કરી શકે એ સોપહાસ એમ કરીને એનો ઉપહાસ કરે છે કે કેવી મૂર્ખતા કેવી મૂર્ખ જેવી વાત કરો છો ટૂંકમાં કોઈ વગર વિચારે વાત થઈ રહી છે એવો કહેવાનો હેતુ છે। ઉપહાસ સહિત કહે છે 188મા શ્લોકમાં કહે છે મશક ધ્વનિ મુખ્યાનામ વિક્ષેપાણામ બહુત્વતઃ તવ વિદ્યા તથા ન સ્યાદ ઘટાદીનામ યથા દૃઢા। તો જો નિર્વિકલ્પ સમાધિ હોય ત્યારે પણ વિક્ષેપાણામ બહુત્વતઃ એ સમાજમાં વિક્ષેપ કરનારી વસ્તુ બહુ છે બધી મશક ધ્વનિ મુખ્યાનામ એક તો આ મચ્છરનો ધ્વનિ મોટો વિક્ષેપ કરનારો છે। મચ્છર જે બળમણતો હોય ગણગણતો હોય તો એ ત્યાંથી મારીને અનેક બધા વિક્ષેપો હોય ધ્વનિ કરતા મશક કરવાનો ચટકો ધારો કે એટલે મચ્છરનો ચટકો વગેરે એટલે મશક ધ્વનિ મુખ્યાનામ તો આ મચ્છર વગેરેનો આ ધ્વનિ એટલે એનો ગણગણાટ આ બધા જે છે એ સમાજમાં વિક્ષેપ ઉત્પન્ન કરનારા છે। વિક્ષેપાણામ બહુત્વતઃ એટલે યોગી નિર્વિકલ્પ સમાધિનો અનુભવ કરતો હોય તો પણ એ સમાજમાં વિક્ષેપ કરનારા એટલા બધા એટલી બધી વસ્તુઓ છે કે એ હંમેશ માટે નિર્વિકલ્પ સમાધિમાં રહી શકે। અરે બહારનો વિક્ષેપ ના તો આંતરિક વિક્ષેપ પણ હોય મનમાં કોઈનું કોઈ પ્રકારના હજી કે કઈ કઈક વાસનાઓ રહી ગઈ હોય તો પણ ભલે ને એ વાસના એટલે રાગ દ્વેષ ના હોય છતાં પણ
प्रारब्ध ने कारण जो इच्छा प्रारब्ध अनिच्छा प्रारब्ध फलाणु प्रारब्ध प्रारब्ध हो जातना है ये कारण जे के अंदर रही गयो ये योगी ने उठाने कोई हमेश मैंने निर्विकल्प समाधि में हो तो बनी ज ना सके एवं होने कारण आ योगी पण आ घट पट जे हमेश मैं निर्विकल्प समाधि निर्विकल्प समाधि को कहवा ज्या विकल्प नहीं ज्या दृष्टा दृश्य वगैरह द्वैत नहीं तो आ घड़ा में तो दृष्टापण ज न हो कारण दृश्यपणों नहीं मैं दृष्टा दृश्य द्वैत विकल्प में है नहीं आ घड़ो तो हमेश मैं निर्विकल्प समाधि बने एम कहवा तो योगी गम्मे तो महान हो तो आ घड़ा जेवी हमेशनी निर्विकल्प समाधि क्यारे पण न जाळे शके तो विद्या तथा स्यात् घटादीनाम यथा दृढ़ा चलो अर्धी अर्धी विद्या द्वैतना अभाव रूपी जे विद्वान अंश छे ए अंश बदा घड़ो निष्ठ छे दृढ़ा तो आ घटादीनाम यथा दृढ़ा विद्या आ घट वगैरह में अर्ध विद्या दृढ़ छे एवी दृढ़ विद्या तो आ योगी में पण नहीं होय घटादीनाम यथा द्वैत विस्मरणम दृढ़म जेम घटपट वगैरह जड़ पदार्थों द्वैत विस्मरण अत्यंत दृढ़ छे तहा तव समाधो द्वैत विस्मरण न संभवती तेउ द्वैत नो विस्मरण तरु समाधि में संभवित ना समाधि में क्यारे कुल आवाज पहुंची जाए क्यों भावे छे के आ योगी समाधि में त्यारे पण क्यारे कुली खलल पहुंची जाए अने पछी पेला मच्छर नो अवाज छे बीजू कई पहुंची जाए तो एटलो एने खलल पड़े एने तो क्यारे खलल पहुंचती ज नथी मशक ध्वनियादीनाम अनेकेशा विक्षेपाणाम सद्भावात आ मशक ध्वनि वगैरह वगैरह रूपी अनेक प्रकार विक्षेपों की संभावना होने कारण कोई पण योगी एवं अर्ध टूक में अर्थ एवं थो कि योगी जयरे निर्विकल्प समाधि में हो त्यारे ने ब्रह्म ज्ञान है पण जयरे समाधि में व्युत्थान थाय व्यवहार में आए त्यारे ज्ञान जत ने पछी अज्ञानी बनी जाए पशु ज्ञानी बने पशु अज्ञानी बनी जाए ये तो कोई दिवस आ ज्ञान में दृढ़ निष्ठा प्राप्त कर ना सके एवं तमें कहता हो कि हमेशा निर्विकल्प समाधि में रह धारो ये ना बने कारण के समाधि में विक्षेप उत्पन्न करना बाह्य ने आंतरिक घना बदा घटक हो कोई हमेश मैं निर्विकल्प समाधि कोई एवं ज्ञान इच्छे नहीं ज्ञान थे पी बस तब एकदम जता ज रहो ऊपर जता रहा स्टेट ऑफ कॉन्शियसनेस ऊपर जता रहे धारो के अरे कोई दड़ो नीचे आवानु होय ज नहीं तो आप विचार करें कि भाई मरवानु आवशे त्यारे आपणे ज्ञान मेळवीशु एटले ऊपर छीते छे ऊपर जता रहीए चिंता जाय पछी एवुं थाय पण जेवुं ज्ञान थयुं एटले पछी विचारने कोई रीतनो व्यवहार रहे ज नहीं एने जीववानुं ज ना रहे तो ए प्रकारनुं ज्ञान कोई इच्छे के केम ए प्रश्न छे अने कदाच एवुं ज्ञान इच्छे तो पण कोई माणस ज्यां सुधी मन छे त्यां सुधी हमेश माटे निर्विकल्प समाधि में रही ना सके तमारे कदा घटपट सारा क्षमा सारा आ द्वैत विस्मरण माटे कारण के योगी भले ने ज्ञान होय पण जेवो ए विवेक जेवो व्यवहार करशे के द्वैत नु विस्मरण जतु रहेशे अन तो एना करता देवता घड़ो चढ़िया तो थई गया एम करीने एनो उपहास करे छे क्या प्रकारनी तमारी समझ छे के आत्मज्ञान माटे निर्विकल्प समाधि के आत्मज्ञान वे द्वैत विस्मरण के आत्मज्ञान वे द्वैत अभाव हो जो ये ए ये जरा पण बराबर ना थे ननु आत्मज्ञान से विद्या तो तमे कहो छो बात बराबर छे एनो अर्थ ए थयो के आत्मज्ञान एज विद्या छे न द्वैत विस्मृत है એટલે દ્વૈતની વિસ્મૃતિ કે દ્વૈતનો અભાવ એ કોઈ આવશ્યક વસ્તુ નથી આત્મજ્ઞાન હોવું એ જ વિદ્યા છે ટૂંકમાં બીજો પેલા અંશ ઉમેરશોની અંદર આ ગ્રંથ સિદ્ધાંતને જ કહેવાનું છે કે આત્મજ્ઞાનમાં વળી પાછો તમે દ્વૈત અભાવ અંશ ઉમેરશો નહીં બસ આત્મજ્ઞાન એટલા જ માટે કે આત્મા દ્વૈતનો વિરોધ નથી આત્મા દ્વૈતનો વિરોધી હોત તો આપણે અજ્ઞાની હોત જ નહીં आत्मा जो द्वैत नो विरोधी होत तो द्वैत जन्म अज्ञान नो विरोधी होत तो अज्ञान होते ज नहीं आत्मा तो अपने अज्ञानी ना होत समझवानी वस्तु छे द्वैत जन्मी छे माथी अज्ञान माथी आत्मा तो अज्ञान नो प्रकाशक छे अज्ञान ने सत्ता स्फूर्ति प्रदान करना छे
देखिए ज्ञान में जन्मेलो आ समग्र जगत अने एमां जन्मेला बधो संसार बधाने पण आधारे ज समोहम सर्वभूतेषु नमे द्वेष्योस्ति न प्रियः। भगवान कहते हैं कि हूँ बधामां समान रहेलो छु, जगत समग्र जगत ने प्रतिष्ठा छु। अंतेथी आत्मा द्वैतनो विरोधी नथी, अज्ञाननो विरोधी नथी, तेषनो विरोधी कशायनो विरोधी नथी। तो कौन कौन विरोधी है? आत्मानु ज्ञान आत्मा अज्ञान विरोधी छे। आत्मा अज्ञान विरोधी नथी, ब्रह्म अज्ञान विरोधी नथी, हूँ ब्रह्म छु ए ज्ञान अज्ञान विरोधी छे। बस आज महत्वनी वस्तु है। એટલે હવે પેલો સમજો વાત તમે કહો છો બરોબર છે, નેનું આત્મજ્ઞાનસ્ય વિદ્યાત્વમ, એનોથી થયો કે આત્માનું જ્ઞાન હોવું એનું આમ જ વિદ્યા, ન દ્વૈત વિસ્મૃતિ હે, એમાં દ્વૈતની વિસ્મૃતિની કોઈ આવશ્યકતા જણાતી નથી। એ કહે છે 189મા શ્લોકમાં, આત્મધીરેવ વિદ્યેતિ यदि तर्हि सुखी भवन् दुष्टचित्तं निरुन्ध्यात् चेत् निरुन्धित्वं यथा सुखम्। आत्मधि एव विद्यायति। हवे पेलो पूर्व पक्षी कहे छे के ओहो हवे मने समझ पड़े कि आत्मधि आत्मज्ञान एटले विद्या। ઇતિ એવું જો તારે કહેવાનું હોય તરી સુખી ભવ, હું તને આશીર્વાદ આપું છું કે તું સુખી થા, તું આવું માનીશ તો સુખી થઈશ। જો પેલું માનીશ કે દ્વૈતનો અભાવ તો સતત દ્વૈત સાથે તું સંઘર્ષ કર્યા જ કરીશ ને, થાય શું કે કશાના અભાવને જો આપણે ઈચ્છતા હોઈએ તો જ્યારે વસ્તુ હોય ત્યારે તો આપણે દુઃખી થઈ જવાના છે। આમ દ્વૈતનો અભાવ એટલે શું? ચિત્તની વૃત્તિનો પણ અભાવ, એટલે ચિત્તની વૃત્તિ જન્મી એટલે ખલાસ હું પાછું અજ્ઞાનમાં સરકી પડો, જેવું હોય તો હંમેશા ચિત્તની વૃત્તિઓ સાથે દ્વૈત સાથે વ્યવહાર સાથે બધા સાથે સતત યુદ્ધ થયા કરવાનું, આમ તો કોઈ દિવસ સુખી નહીં થઈ શકે। પણ જો તારામાં આવી સમજ જન્મી હોય કે નહીં ભાઈ દ્વૈતનો અભાવ એક મહત્વની વસ્તુ નથી, દ્વૈતનો અભાવ દ્વૈત હોય તો પણ આત્મા છે, દ્વૈત છે ત્યારે પણ અદ્વૈત છે અને દ્વૈત નથી ત્યારે પણ અદ્વૈત છે, એ હોવાના કારણે દ્વૈત છે ત્યારે પણ અદ્વૈત હોય એટલે આ દ્વૈતનું હોવું એ આત્મજ્ઞાનનું અદ્વૈત જ્ઞાનનું વિરોધી નથી, અદ્વૈતનું પણ વિરોધ નથી અને અદ્વૈત જ્ઞાનનો વિરોધ નથી। એની જો એવું તો સમજો હોય તરી સુખી ભવ, તો તું સુખી થા એવા આશીર્વાદ આપીએ છીએ। આશીર્વાદ હતી તો અસ્માકમ ઇષ્ટમિતિ, એવું કહેતો અમારે પણ ઈષ્ટ છે માટે તને આશીર્વાદ। હવે મૂળ વસ્તુ પર આવે છે, હજી પણ પેલી સમાધિની જરૂર તો એને જણાય જ છે, પણ કોઈક રીતે એને કેવી રીતે એ ચિત્તનો નિરોધ કરવાની જરૂર તો છે, બધાએ કરતા હોય છે તો પછી એનો ઉપયોગ શું? એટલે કે છે નનો આત્મધ્યેય વિદ્યા, વાત સાચી છે આત્મજ્ઞાન એનું નામ જ વિદ્યા। સાન દુષ્ટ ચિત્તે સંભવતી, પણ ચિત્ત જયારે દૂષિત હોય રાગ દ્વેષ વગેરે દોષોથી કલુષિત જયારે ચિત્ત હોય ત્યારે એ આત્મજ્ઞાન સંભવતું નથી। આપની વાત સાચી છે કે આત્માનું જ્ઞાન હોય એનામાં જ વિદ્યા, પણ આત્માનું જ્ઞાન જ્યાં સુધી ચિત્તમાં દોષ હોય મલિનતા હોય ત્યાં અપવિત્રતા હોય ત્યાં સુધી આત્મજ્ઞાન સંભવિત નથી। અતઃ ચિત્ત દોષ પરિહારાય ચિત્તવૃત્તિ નિરોધક કાર્ય હતી, એનો અર્થ એ થયો કે આ ચિત્તમાં જે દોષ રહેલા છે રાગ દ્વેષ રૂપી જે દોષ રહેલા છે કે અહંકાર મમકાર રૂપી જે બધા દોષ ચિત્તમાં રહેલા છે એ બધા દોષનો પરિહાર કરવા માટે એ બધા દોષ દૂર કરવા માટે તો તમારે તમારા ચિત્તવૃત્તિનો નિરોધ કરવો જ પડશે, અર્થાત ત્યારે આ બધા દોષને દૂર કરવા માટે તમારે ચિત્તની એકાગ્રતા જોઈ છે। દુષ્યતે પગ્રયા બુદ્ધ્યા સૂક્ષ્મ સૂક્ષ્મદર્શી એશ સર્વેશ ભૂતેશુ ગૂઢોત્માન પ્રકાશતે, આ આત્મા જે પ્રાણી માત્રમાં ગૂઢ છે ન પ્રકાશતે એ ઓળખાતો નથી। દૃશ્યતે તો અગ્રયા બુદ્ધ્યા સૂક્ષ્મયા સૂક્ષ્મદર્શી,
तो सूक्ष्मदर्शी महापुरुषो सूक्ष्म अने एकाग्र बुद्धिथी जरूर पोताना हृदयमा प्रकाशित थनार प्रकाशित थई रहेला ए आत्मानुं दर्शन करे छे। एटले ए वात साची कि आत्मानुं ज्ञान माटे आत्मानुं दर्शन माटे सूक्ष्म अने एकाग्र बुद्धिनी आवश्यकता छे। तो बुद्धिने सूक्ष्म बनावा माटे बुद्धिने एकाग्र बनावा माटे एकाग्रतानो आपणे अभ्यास करीए बराबर छे। એટલે ચિત્તને એની બધી પ્રવૃત્તિમાંથી વાળી લઈને એકની અંદર એને કેન્દ્રિત કરવું, આ પ્રકારે એકાગ્રતાનો અભ્યાસ આવશ્યક છે। એવું એકાગ્ર સૂક્ષ્મ ચિત્ત હોય એ વાસ્તવમાં આત્મતત્વનું જ્ઞાન પ્રાપ્ત કરી શકે। એટલે કહું દુષ્ટ ચિત્તમ નિરુંધ્યાત છે, હવે ચિત્ત જ્યાં સુધી આ રાગ દ્વેષ વાળો હોય ત્યાં સુધી નિરોધ કરવો જ પડે ને। એ ચિત્ત પેલા વિષયમાં જતું રહે એટલે વળી રાગ દ્વેષ લેતું આવે, એટલા વડે ચિત્તને એના આસક્તિના વિષયોમાંથી દૂર રાખવાની જરૂર ખરી ને। જેવો સંગ તેવો રંગ, આપણું ચિત્ત પણ આવા વિષયોનો સંગ કર્યા કરે તો પછી એનો રંગ એને લાગ્યા કરે। એટલા માટે ચિત્તને વિષયોના સંગમાંથી મુક્ત રાખવા માટે એને વિષયોની વાળી લેવાની જરૂર છે। અને એ વિષયોનો સંગ ના કરે તો મનમાં અનેક મનોરથો કર્યા કરે, જાત જાતની કલ્પનાઓ કર્યા કરે, એમ કરીને પણ દૂષિત થાય। અંતેથી એ બધા મનોરથોમાંથી કલ્પનામાંથી પણ ચિત્તને મુક્ત રાખવું પડે। તો ચિત્તને વિષયમાંથી મુક્ત રાખવા માટે વિષયોમાંથી એને નિવૃત્ત કરવું પડે, સંકેલવું પડે, અને જો આંતરિક મનોરથ ન કરે માટે મનોરથની વૃત્તિઓ છે એ વૃત્તિઓનો પણ આપણે નિષેધ કરવો પડે, એને પણ દૂર કરવી પડે। તો આ પ્રકારનો અભ્યાસ એટલે કે અતઃ ચિત્ત દોષ પરિહાર હે ચિત્ત વૃત્તિ નિરોધ કાર્ય હે। અંતેથી આ ચિત્તમાં રહેલા મન વિક્ષેપ નામનો દોષ છે એ દોષનો પરિહાર કરવા માટે એ દોષ દૂર કરવા માટે જરૂર ચિત્ત વૃત્તિનો નિરોધ એટલે ચિત્તને એકાગ્ર બનાવવું પડે, એ ખરું કે નહીં? આ દુષ્ટ ચિત્તમ નિરુંધ્યા છે, તો ચિત્ત આવો દોષિત તો નિરોધ કરવો પડે ને? તો કે હા, નિરુંધિત્વ જરૂર નિરોધ કર, યથા સુખમ, હા એ અમે અંગીકાર કરીએ છીએ। ટૂંકમાં અમે આનો વિરોધ નથી કરતા, નિર્વિકલ્પ સમાધિ એ સમાધિનો વિરોધ નથી કરતા, એ સમાધિ આવશ્યક છે, એના પર જ્ઞાન થાય જ નહીં, એને જ્ઞાન હોય તો જ જ્ઞાન ટકી રહે, એ બધી વસ્તુ નહીં, એનો વિરોધ કરીએ છીએ। પરંતુ આ રીતે તમારા ચિત્તને એકાગ્ર કરવાને કારણે ચિત્ત અને એમાં એમને એકાગ્ર કરવા કરતા ઈશ્વરમાં એકાગ્ર કરવું, આપણે એવું કહીએ કે ભાઈ તું જપ કર, ભગવાનનું ધ્યાન કર, ભગવાનની પ્રાર્થના કર, ટૂંકમાં તારા ચિત્તને ઈશ્વરમાં જો સજાતીય વૃત્તિ પ્રવાહ, ચિત્તમાં બધા વૃત્તિઓ ના હોય એવું કે આપણે આગ્રહ નથી રાખતા, નિર્વિચાર વસ્તુ આપણો આગ્રહ નથી, આપણે ઈચ્છે કે મનમાં યોગ્ય વિચાર હોય, આપણે એવું ઈચ્છે છે। વેદાંત એ લોકો શું ઈચ્છે, નિર્વિચારતાની જરૂર નથી, મનમાં યોગ્ય વિચાર હોય, એટલે મન આવી રીતે ઈશ્વરના વિચારનો પ્રવાહ હોય તો એ વિચારનો પ્રવાહ શુદ્ધ કરનારો છે। એમ કરતા નિર્વિચાર થઈ પણ જાય તો કશો વાંધો નહીં, બરાબર, પણ યોગ્ય વિચાર, ઓમ ઓમ નમઃ શિવાય કૃષ્ણ જે કંઈ હોય તે તું કહે, એ રીતે મનમાં જ્યારે એ પ્રકારના વિચારનો પ્રવાહ હોય ત્યારે પછી વિષયોનું જે આસક્તિ છે એનો સંસ્કાર છે એમાંથી મુક્ત થતું જાય અને આમાં આસક્તિ એને ઉત્પન્ન થતી જાય। તો જે વિષયનો વિચાર કરે છે એમાં આસક્તિ ઉત્પન્ન થાય અને બીજી આસક્તિમાંથી મુક્ત થાય, એટલે બીજી આસક્તિમાંથી મુક્ત કરવા માટે આપણે ચિત્તને આપણા ઈચ્છિત વિષયમાં જોડીએ જેથી એમાં આસક્તિ જન્મે અને એમ કરીને પેલી આસક્તિ મુક્ત થાય। એટલે આ પ્રકારનો અભ્યાસ અને વૈરાગ્ય એ જરૂરી છે। તો એ માટે તમારે ચિત્તને એકાગ્ર કરવું હોય બધા માટે જરૂર કરો, નિરુંધિત્વમ યથાસુખમ, યથાસુખમ તમને જેવું ગમે ત્યાં સુધી, તમને ઈચ્છા હોય ત્યાં જરૂર તમે ચિત્તનો નિરોધ કરો। પણ ચિત્તનો નિરોધ કરવા ચિત્તને એકાગ્ર કરવાની પાછળ એ સમજ હોવી જોઈએ કે ચિત્તને એકાગ્રતા માત્ર પેલો મળ અને વિક્ષેપ આ બધા દોષને દૂર કરવા માટે છે, પણ ચિત્તને એકાગ્રતા માત્ર આત્મજ્ઞાન નથી, મળને વિક્ષેપ દૂર કરવા માટે છે, પછી તો શ્રવણ અર્થાત મહાવાક્યનું અનુસંધાન એ આત્મજ્ઞાનનું સાધન છે। આમ બ્રહ્માસ્મિ તત્વમસી સોહમ શિવોહમ આ જે મહાવાક્યો છે એનું અનુસંધાન માત્ર આત્મજ્ઞાનનું સાધન છે। પણ એ પ્રકારનું અનુસંધાન ક્યાં થઈ શકે, જ્યાં ચિત્તમાં બીજો કોઈ વિક્ષેપ નથી, જ્યાં ચિત્ત નિર્મળ છે ત્યાં આ પ્રકારનું અનુસંધાન થઈ શકે?
એટલા માટે જરૂર એ ચિત્ત એવું ચિત્ત પ્રાપ્ત કરવા માટે જે કોઈ અભ્યાસની આવશ્યકતા હોય તમે કરો, પણ એ પ્રકારનું ચિત્ત જ્ઞાન મળે સાધન, એ ચિત્તની અવસ્થાને જ્ઞાન કહેવામાં આવતું નથી. સમાધિ કે નિર્વિકલ્પ સમાધિ પણ ચિત્તની અવસ્થા, એને માત્ર જ્ઞાન નથી કહેવામાં આવતું. પરંતુ એવા શુદ્ધ ચિત્તમાં જ્યારે મહાવાક્યના અર્થનું અનુસંધાન થાય, ત્યારે એ મહાવાક્યના અર્થના અનુસંધાનને કારણે જે બોધ જે સમજ જન્મે એનું નામ છે જ્ઞાન. એ જ કહે છે 190માં શ્લોકમાં, તદિષ્ટમેષ્ટવ્યમાયા મયત્વસ્ય સમીક્ષણાદ ઇચ્છન્નપ્યજ્ઞવન્નેચ્છત ઇચ્છન્નપ્યજ્ઞવન્નેચ્છેત કિમિચ્છિન્નિતિ શ્રુતમ્. તદિષ્ટમ, તો આપ જે કહો છો કે ભાઈ હા આ ચિત્તનો નિરોધ કરવો જોઈએ, અર્થાત ચિત્તમાં ચિત્તને નિરોધ કરવો એટલે ચિત્તને રાગ દ્વેષમાંથી મુક્ત કરવું જોઈએ, ચિત્તને વિક્ષેપમાંથી મુક્ત કરવું જોઈએ, એને માટે આ પ્રકારે ધ્યાન કરવું જોઈએ, એકાગ્રતા કેળવવી જોઈએ. તદિષ્ટમ અસ્માકમ અપી, અમારે માટે પણ ઈચ્છનીય છે, અમારે પણ ઈચ્છનીય છે કે જે કંઈ આ સાધનાની આવશ્યકતા હોય, જેથી ચિત્તમાં મન વિક્ષેપ દૂર થાય, એ પ્રકારની સાધના કરવી. અમે એવી નિર્વિકલ્પ સમાધિ કરતા ભગવાનનું ધ્યાન કરીશું, ભગવાનની આરાધના કરીશું, એ પ્રકારની સાધના અમને વધારે ઈચ્છનીય છે. આવી રીતે જોકે નસીબ જોગે યોગમાં પણ એક ઈશ્વર ઉમેરી દીધો છે, એટલું સારું કર્યું છે. સાંખ્ય લોકોમાં તો છે જ નહીં ઈશ્વર, પણ યોગી લોકોએ ઈશ્વર પ્રણિધાનમ કરીને ઈશ્વર એટલે પુરુષ વિશેષ, કોઈ વિશેષ ચેતન પુરુષ જે જેનામાં કોઈ પ્રકારના તો કામ અને કર્મનો કોઈ વિપાક નથી હોતો, જે કોઈ બંધન નથી હોતું, એ પ્રકારના ચૈતન્યને ચેતન વિશેષને ઈશ્વર કહેવામાં આવ્યો, અને એનું ધ્યાન કરો. ચાલો આપણે માટે શ્રી કૃષ્ણનું છે રામ જેનું શિવજીનું ધ્યાન કરવું, બસ એના એનું ચિંતન કરવું, અનુસંધાન કરવું, જેથી ચિત્ત શુદ્ધ બને, એમાં જે પેલા મળ વિક્ષેપ દોષો છે એ દૂર થાય. એ પ્રકારની નો અભ્યાસ તો ચિત્તને પણ એકાગ્ર કરવાની નો અભ્યાસ કરો છો, એવું તમે સ્વીકારતા ક્યાં નહીં થાય, તમે કેમ સ્વીકાર કરો છો? એમ તો કોઈ કર્મ જોઈએ જ નહીં, એવું નથી, કોઈ કર્મ ના જોઈએ, ના જોઈએ. જો ચિત્ત આપણું તૈયાર તો કોઈ કર્મ ના જોઈએ, પરંતુ ચિત્ત તૈયાર ન હોય તો કર્મ જોઈએ. કર્મ શેને માટે છે? ચિત્તનું નિર્માણ કરવા માટે, એને માટે છે. તો નિર્માણ કરવામાં કર્મયોગ પહેલું પગથિયું થયું, અને આ ધ્યાનયોગ બીજું પગથિયું થયું. એટલે કહે છે કુતઃ, તમે આવી રીતે કેવી રીતે આ ધ્યાન કે ચિત્તની એકાગ્રતાનો અભ્યાસ છે એનું તમે સ્વીકાર કરો છો, એ તમારે પણ ઈચ્છનીય છે, એ કઈ રીતે? એષ્ટવ્ય માયામયત્વસ્ય સમીક્ષણાત, તો જ સમીક્ષણ થઈ શકે. માયામયત્વસ્ય સમીક્ષણાત, તો માયામયત્વ આ જગતનું જે જગત માયામય છે એ જગતની સત્યતા વાસ્તવિકતા છે, તો જગતની વાસ્તવિકતા એ છે કે જગત માયામય છે, અર્થાત જેવું દેખાય છે તેવું નથી. એ પ્રકારનું સમીક્ષણ, આ પ્રકારનું સમીક્ષણ, આ પ્રકારનું ચિંતન, આ પ્રકાર અનુસંધાન, આ પ્રકારનો વિવેક કરવા માટે એવું ચિત્ત જોઈએ. ચિત્ત દોષ અપગમે સતી અદ્વિતીય આત્મજ્ઞાનાય ઈષ્યમાણં જગત માયામયત્વં સમ્યક ઈક્ષતે યતઃ અતઃ ઇષ્ટમ ઇત્યર્થ. આ ચિત્તમાં મન વિક્ષેપી દોષ જયારે દૂર થઈ જાય, ત્યારે અદ્વિતીય આત્મજ્ઞાનાય, તો અદ્વૈતનું જ્ઞાન ક્યારે થાય? આપણને જયારે અદ્વૈતનો અનુભવ થાય છે, દ્વૈતની પ્રતિ થાય છે, ત્યારે પણ અદ્વૈતનું જ્ઞાન ક્યારે થાય? આ દ્વૈત મિથ્યા છે એવું જ્ઞાન થાય ત્યારે. તો અદ્વૈત અદ્વૈતના જ્ઞાન માટે દ્વૈતના મિથ્યાત્વનું જ્ઞાન આવશ્યક છે. એ દ્વૈતના મિથ્યાત્વનું જ્ઞાન ક્યારે થાય? દ્વૈત જ્યારે આપણે જેવું છે તેવું જ એને સમજીએ ત્યારે.
ऊपर चित्त में जरा राग द्वेष रूपी दोष हो तेरा वो चित्त द्वैत जगत पर जात जात ना अध्यारोप कर जोत हो टूक में राग द्वेष नो जरा दोष मन में हो तेरे आपो मन आ जगत जेव जोत नहीं ईश्वर सृष्टि जेवी है तेव जोत नहीं जीव सृष्टि आ राग द्वेष वड़े कशो कशो अध्यारोप कर जुए એટલે કઈ જુએ ને તરત મનમાં એક પ્રકારનો પ્રત્યાઘાત જન્મ અંદર એક આવેગ જન્મે છે આવું કેવું નથી ગમતું અથવા કેવું સરસ ગમે છે બે પ્રકારો ટૂંકમાં આવો કઈક વસ્તુ અંદર નીકળે કશાય ને પણ જોઈએ એટલે આવો ક્યાં તો નથી ગમતું કે ગમે છે એટલે મન એવું છે ને કે હંમેશા કોઈનું રનિંગ કોમેન્ટ્રી એટલે ક્રિકેટની મેચ ચાલતી હોય ને પેલા લોકો રનિંગ કોમેન્ટ્રી જેમ આપ્યા કરે તેવું તો મન રનિંગ કોમેન્ટ્રી જે વસ્તુ જોયું એ રનિંગ કોમેન્ટ્રી બરોબર નથી સારું છે મારું છે સારું છે ગમતું નથી ગમે છે જોઈએ છે નથી જોયતું ભાઈ તું શાંત થાને આમ જ વિક્ષેપ શાંત શાંત રહીને તું જુઓ ને ના જોતા પહેલા નક્કી કરે આ નથી સારું પછી જુએ આ બહુ સરસ છે પછી જુએ હવે એક વાર સરસ છે એમ નક્કી કર્યું એટલે મારે લાગો દોષ ના દેખાય નથી સારું એમ નક્કી કરે જોઈએ એના કોઈ ગુણ ના દેખાય અને એટલા માટે જ્યાં સુધી આ મન રાગ અને દ્વેષના પ્રભાવમાં છે ત્યાં સુધી આ જગતના પદાર્થોને પણ એ જેવા છે તેવા જોઈ શકતો નથી એટલા જ માટે જગતના પદાર્થોનું મિથ્યાત્વ કે માયામયત્વ એ ગ્રહણ કરી શકતો નથી એટલે મિથ્યાત્વના દર્શન કરવાની જરૂર છે બુદ્ધિમાં એટલે આ સફરજન મિથ્યા છે સફરજનની પ્રતીક થાય આંખોથી પણ બુદ્ધિમાં આ સફરજન મિથ્યા છે એટલે એ મિથ્યાત્વનું જ્ઞાન ક્યાં છે બુદ્ધિમાં મિથ્યાત્વ દેખાતું નથી મને દેખાય ગયો સ્વામીજી સફરજન મિથ્યાત્વ દેખાય ગયો એ મિથ્યા છે કેમ તો લાલ રંગ છે મારો મિથ્યા છે એવું નથી ના ના સફરજન રંગ પેલો છે જો અહીંયા આગળ એક નાનકડો પેલો ખાડો છે ને એટલા મિથ્યા છે એવું નથી મને ખબર પડી જગત કેમ મિથ્યા છે સ્વામી કોઈ કોઈનું છે જ નહીં આ બધા આવા જ છે બધા સ્વાર્થી છે બધા ફલાણા જ છે એટલે મિથ્યા છે એવું નથી જગત માં આવું છે માટે મિથ્યા જેવું છે જ નહીં તો કેમ મિથ્યા છે જગત મિથ્યા છે કારણ કે એનું વાસ્તવિક સત્ય બ્રહ્મ છે તેથી એક બ્રહ્મ જ્યાં નામરૂપ લઈને જગત રૂપે આવેલું છે એટલા માટે નામરૂપ મિથ્યા છે આ ઘડો મિથ્યા છે કારણ કે માટી જ માત્ર સત્ય છે એટલે જગતના મિથ્યાત્વના કે માયામયત્વના દર્શન કરવા માટે પણ નોન પ્રોજેક્ટિંગ માઇન્ડ એવું મન હોવું જોઈએ જે આવી રીતે દ્વૈતનો અધ્યારોપ નથી કરતો અનારોપિતમ તત્વ આરોપ ના કરે એટલે રાગ દ્વેષવાને કારણે મનનો સ્વભાવ જ છે કે આરોપ કરવો રાગ દ્વેષમાંથી મનને મુક્ત કરવા માટે એટલો એટલા પણ આગ્રહ રાખવામાં આવે છે કે તેથી આપણું મન કશું આરોપ ના કરે અને તો એને કે ઓબ્જેક્ટિવ માઇન્ડ કેવું મન આપણે એને કહીએ કે તટસ્થ મન અધ્યારોપ ન કરનારું મન એવી જાતનું મન જોઈએ અને તો વસ્તુ જેવી છે તેવી જોઈ શકે અને તો જ પછી એના વિશે યોગ્ય નિર્ણય બાંધી શકે અત્યારે પણ મનમાં જગત વિશે નિર્ણય છે તો ખરો પણ યોગ્ય નથી કારણ કે જગત મેં કહ્યું પ્રમાણે આમ અધ્યારોપ કરીને જોવે છે જેમ વૈજ્ઞાનિકની પાસે કોઈ પણ પ્રકારનું સ્પેસીમેન કશું પણ હોય જે એને તપાસવાનું છે શોધ કરવાની છે તો એના પ્રત્યે એનો કોઈ એને કોઈ રાગ અને દ્વેષ કશું પણ ના હોય એ એનો માઇક્રોસ્કોપમાંથી જોતો હોય કે જેનાથી પણ જોતો હોય જે પણ કરતો હોય એની પાછળ એના આના માટે કોઈ પ્રકારનો અભિપ્રાય નથી કે સારું છે ખરાબ છે ખોટું છે કશું જ નહીં જે છે એટલે એવો કોઈ પ્રકારનો આગ્રહ વગર કોઈ પ્રકારનો અધ્યારોપ વગર જો મનમાં નિશ્ચય થઈ ગયો એટલે હાઇપોથિસિસ બનાવ્યો હોય અને નિશ્ચય થઈ ગયો હોય કે આમ જ છે તો ઘણી વાર પછી એ નિશ્ચયને સાચો ઠેરવવા માટે બધું થતું હોય છે પણ કોઈ નિશ્ચયને સાચો ઠેરવવા માટે નહીં વસ્તુ જેવી છે તેવી સમજવા માટે આ પ્રકારનું અનુસંધાન થઈ રહ્યું છે તેવી રીતે જગત પણ જેવું છે તેવું સમજવા માટે અનુસંધાન એમ આત્મા પણ આવું દૂષિત મન છે જગત પર અધ્યારોપ કરે આત્મા પર અધ્યારોપ કરે છે આત્મા પણ અધ્યારોપ ના કરે તો આત્માને જેવો છે તેવું જોઈ શકે અદ્વિતીય આત્મજ્ઞાનાય ઈશ્યમાણમ જગત જગત માયામાયત્વ સમ્યક ઈચ્છતે તો આ અદ્વિતીય આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટે ઈચ્છનીય છે જગતના મિથ્યાત્મનું જ્ઞાન જે આવશ્યક છે એ જગતના મિથ્યાત્મનું જ્ઞાન તો થાય જ્યારે આ ચિત્ત આ પ્રકારના દોષથી મુક્ત હોય એટલું જ નહીં પણ આત્માનું જ્ઞાન પણ તો પણ થાય
जगत न मिथ्यात्म ज्ञान न आत्मा न सत्यत्म ज्ञान, ये प्रकार चित्तम है। अतः अस्माकम विष्टम दिधि आ चित्त ने आ बदा दोष दूर करवा माटे नो अभ्यास करो, ये हमारे माटे पर स्वीकार इच्छनीय छे। एवं किमिच्छन आ श्लोक नी चर्चा चली रही छे, एमां आ किमिच्छन आ अंश नी चर्चा चले छे, किमिच्छन आटली छे, आटलो अंश छे ने श्लोक नो, किमिच्छन शुं इच्छा करतो, एनी आ चर्चा चली रही छे। प्रारब्ध ની વાત આવી ને પછી જ્ઞાની પુરુષ માં ઈચ્છા હોય શકે, પણ જગત માં મિથ્યાત્મ છે ને પછી ઈચ્છા તો કેવી હોય, બહુ ચર્ચા થઈ। ઈચ્છા ત્યારે હોય જયારે દ્વૈત નો વ્યવહાર હોય, પણ દ્વૈત નો વ્યવહાર પણ હોય શકે એવું સ્થાપિત કરવામાં આવ્યું કે જ્ઞાની પુરુષ ને પ્રારબ્ધ હોવાને કારણે ઈચ્છા હોય, અને દ્વૈત નો વ્યવહાર તો પણ જ્ઞાન હોય માટે આ જ્ઞાન દ્વૈત ના વ્યવહાર નો વિરોધ નથી, કે દ્વૈત નો વ્યવહાર જ્ઞાન નો વિરોધ નથી, આંતર દ્વૈત નો વ્યવહાર હોય માટે જ્ઞાની પુરુષ પણ જગત ના વિષયો ભોગવી શકે એવા સિદ્ધ કરવામાં આવે। અને બસ હવે આ જે આખી ચર્ચા છે એનો ઉપસંહાર, એવમ કેમ ઇચ્છન ઇત્ય મંત્રાંશેન અભિપ્રેતમાર્થમ ઉપવાદન ઉપસંહરતી। તો અત્યાર સુધી આ કેમ ઇચ્છન એમ કહીને શ્રુતિ જે કહેવા માંગે છે એનું વિસ્તારપૂર્વક નિરૂપણ કર્યા પછી એ ચર્ચાનો ઉપસંહાર કરે છે। ઇચ્છન્નપી અજ્ઞવત ન ઇચ્છેત, આ કેમ ઇચ્છન હિ શ્રુતમ, જયારે શ્રુતિ એમ કહે કેમ ઇચ્છન ત્યારે શું કહે છે, તો ગ્રંથકાર કહે છે બીજી પંક્તિમાં ઇચ્છન્નપી અજ્ઞવત ન ઇચ્છેત, ઇચ્છન્નપી અયમ અજ્ઞવત ન ઇચ્છેત, અજ્ઞાની ઈચ્છા કરતો હતો પણ અજ્ઞાની જેમ ઈચ્છા કરતો નથી, જ્ઞાની ઈચ્છા કરતો હતો પણ અજ્ઞાની જેમ ઈચ્છા કરતો નથી। અતઃ કેમ ઈચ્છન શ્રુતમ, શું ઈચ્છા કરે ને, શેની ઈચ્છા કરે ને, કઈ વસ્તુની ઈચ્છા કરે ને, કારણ કે જ્ઞાની પુરુષ દ્રષ્ટિમાં ઈચ્છાનો કોઈ સત્ય વિષય રહ્યો નથી, કોઈ ઈચ્છાનો સત્ય વિષય રહ્યો નથી એટલે ઈચ્છાનો કોઈ માયામય વિષય ના રહેવો નથી, ઈચ્છાનો જ્ઞાની પુરુષની દ્રષ્ટિમાં ઈચ્છાનો કોઈ સત્ય વિષય નથી, કારણ કે જ્ઞાની પુરુષ જગતના બધા વિષયોને માયામય જાણતો હોવાને કારણે ઈચ્છા કરવા જાણે છે કે આ તો શેની ઈચ્છા છે, આ માયામય વસ્તુની ઈચ્છા છે, એટલે એની ઈચ્છામાં કોઈ પ્રકારનો સ્વામી દયાની માર્ગ માલ નહીં હૈ, તો કે ઈચ્છામાં કોઈ પ્રકારનો કોઈ અંદર એની અંદર કોઈ ભાર નથી, બંધન કરનારી ઈચ્છા નથી, ટૂંકમાં ઈચ્છા છે એમાં કોઈ દોષ નથી ભાર નથી, ઈચ્છા બંધન કરનારી એ કોઈ વ્યસન ઉત્પન્ન કરતી નથી, બાકી ઈચ્છાઓ જાત જાતનું કામ ઉત્પન્ન કરે ને ક્રોધ ઉત્પન્ન કરે જાત જાતનું ઉત્પન્ન કરે એને આપણે વ્યસન કયું આગળ, તો જ્ઞાની પુરુષની ઈચ્છા વ્યસન ઉત્પન્ન કરતી નથી। સાપમાંથી સાપના ડંખમાંથી જેમ ઝેર કાઢે ઝેરની કોથળી અને મોંમાંથી કાઢી લેવામાં આવે તો પછી સાપ ખરેખર દેખાવામાં સાપ રહે પણ સ્વભાવથી સાપ રહેતો નથી, તે ઈચ્છામાંથી પણ આગળ તો આ જગતના પદાર્થોની સત્યતા કાઢી લેવામાં આવે, સત્ય પદાર્થની ઈચ્છા જ હંમેશા વ્યસન ઉત્પન્ન કરે, મિથ્યા પદાર્થની ઈચ્છા એટલે પદાર્થની ઈચ્છાનો વિષય મિથ્યા છે એ જ્યારે જ્યાં જ્ઞાન હોય ત્યારે ઈચ્છા કોઈ પ્રકારનું વ્યસન ન ઉત્પન્ન કરે છે, કે ઈચ્છાનો વિષય સત્ય છે એવું જ્યારે ભ્રમ હોય ત્યારે અનેક પ્રકારનું વ્યસન ઉત્પન્ન કરે છે। એટલે ગ્રંથકાર કહે છે કે શ્રુતિ એમ કહે કેમ ઈચ્છન શેની ઈચ્છા કરતો, ત્યારે ઈચ્છાનો અભાવ નથી ઈચ્છાનો બાધ છે, એમાં કહેવામાં આવે ઈચ્છાનો અભાવ એટલે ઈચ્છા કોઈ સાચી ઈચ્છા નથી, ઈચ્છાનો આભાસ છે એ કોઈ વાસ્તવિક ઈચ્છા નથી। જ્ઞાની મનુષ્ય એ વિષયની ઈચ્છા કરે એની ઈચ્છા કેવી હોય સાચી હોય, જ્યારે જ્ઞાની પુરુષ એ વિષયની ઈચ્છા કરતો હોય ઈચ્છાનો આભાસ હોય, એટલે ઈચ્છાના આભાસનો વિરોધ કરતા નથી, ઈચ્છાની વાસ્તવિકતાનો આ શ્રુતિ ઈચ્છાના આભાસનો વિરોધ નથી કરતું, ઈચ્છાના બાદનો વિરોધ નથી કરતી, માત્ર એને ઈચ્છાના અભાવનો ઈચ્છાનો અભાવ નથી કહેતી પણ ઈચ્છાનો બાધ છે કે ઈચ્છાનો આભાસ જેવો કહે છે, એટલા માટે કેમ ઈચ્છન આ પ્રકારે શ્રુતિમાં કહેવામાં આવે। ઓમ પૂર્ણમદ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે।
ओम शांति शांति शांति। शंकरं शंकराचार्यं केशवं बालरायणं सूत्र भाष्य कृतौ वंदे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेद विभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शांति शांति शांतिः। हरिः ॐ। श्री गुरुभ्यो नमः।